નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે। આજે આપણે સોફ્ટ અને સ્પોન્જી દહીંવડા બનાવવાની રીત જોઈશું। પાંચસો ગ્રામ અડદની દાળ લઈશું। અડદની દાળમાં ચૂનાનો પાવડર અને બોરિક પાવડર આવતો હોય છે, માટે એને પલાળતા પહેલાં સારી રીતે ધોઈ લેવી। હવે 4 કલાક માટે એને પલાળવા માટે મૂકી દઈશું। 4 થી 5 કલાક પછી આપણે એને મિક્સરમાં થોડું પાણી રેડી પીસી લઈશું। પીસ્યા પછી એની કન્સિસ્ટન્સી આ રીતે રહેવી જોઈએ। પીસાઈ ગયા બાદ 6 થી 7 મિનિટ સુધી આપણે એને સરસ ફેટી લઈશું, જેથી ખીરું સોફ્ટ બનશે અને સોડા વગર વડા બનશે। ત્યારબાદ આપણે તાજું સરસ ઘરનું બનાવેલું દહીં લીધું છે, જેને આ રીતે હલાવીને સ્વાદ મુજબ મીઠું નાખીશું। 1 ચમચી જીરું પાવડર, 3 ચમચી દળેલી ખાંડ નાખીશું। મિત્રો, તમારે તમારા સ્વાદ મુજબ વધારે ગળપણ જોઈએ તો વધારે ખાંડ નાખી શકો છો। હવે એનો વઘાર કરી લઈએ। 1 ચમચી તેલ લઈશું, અડધી ચમચી રાઈ નાખીશું, આઠ થી 10 કઢી પત્તા નાખીશું। શેકાઈ જાય એટલે આપણે એને દહીંમાં ભેળવી લઈશું અને હલાવી લઈશું। આપણું બેટર તૈયાર થઈ ગયું છે। હવે એમાં આપણે થોડું સ્વાદ મુજબ મીઠું નાખી અને બરાબર મિક્સ કરી લઈએ। આપણું ખીરું તૈયાર થઈ ગયું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે। તેલ ગરમ થાય એટલે વડા મૂકી ગેસની આંચ ધીમી કરી લેવી। અને ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તળાવા દેવા। એને તળાતા લગભગ 3 મિનિટ જેટલો સમય લાગે છે, ત્યાં સુધી એને ફેરવતા રહેવું। ઠંડુ થાય એટલે આપણે એને તોડીને જોઈ લઈશું। તમે જોઈ શકો છો, અંદરથી એકદમ સરસ જાળીવાળા અને સ્પંજી વડા તૈયાર થઈ ગયા છે। એને આપણે 10 મિનિટ માટે હુંફાળા પાણીમાં પલાળી લઈશું, જેથી વધારાનું તેલ બહાર આવી જશે અને વડા ફૂલીને સોફ્ટ થઈ જશે। ત્યારબાદ 2 હાથથી વડાને આ રીતે થોડું દબાવી અને પાણી બહાર કાઢી નાખવું અને સર્વિંગ બાઉલમાં એને ડ્રેસિંગ માટે મૂકીશું।
એની ઉપર આપણે વઘાર કરેલું દહીં નાખીશું. આ વડાને તમે ચટણી સાથે એકલા પણ ખાઈ શકો છો. લાલ મરચું પાવડર, મરી પાવડર અને ગ્રીન ચટણી નાખીશું. એકદમ ટેસ્ટી દહીંવડા તૈયાર થઈ ગયા છે. હવે તમે એને સર્વ કરી શકો છો. મિત્રો, અમારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.